નમસ્કાર મિત્રો, હું છું જઈને જેકે ટેકનિકલ ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું। મિત્રો, આજ આપણી ચેનલમાંનો આ પહેલો વિડીયો છે અને આપણી ચેનલમાં મિત્રો મોબાઈલમાંથી પૈસા કઈ રીતના કમાવવા, જો કે 2021થી ઘણા બધા વ્યક્તિઓ મોબાઈલમાંથી ઘણા બધા પૈસા કમાતા થયા છે। 2021થી મિત્રો આ બધું સ્ટાર્ટિંગ થયું છે, પણ 2021માં મિત્રો એપ્લિકેશનો બહુ ઓછી હતી અને અત્યારે મિત્રો 2022નો એન્ડ ચાલી રહ્યો છે અને અત્યારે ઘણા બધા વ્યક્તિ મિત્રો મોબાઈલમાંથી અર્ન કરે છે, મહિને પૈસા મોબાઈલમાંથી કમાય છે અને હવે આગળ 2023 આવશે। હવે બધા મિત્રો ઓનલાઈન પૈસા કમાવા માંડ્યા છે અને હવે આનો ક્રેઝ વધતો જાય છે। 2023માં આથી પણ વધારે હશે। તો મિત્રો મોબાઈલમાંથી કઈ રીતના પૈસા કમાવવા, એક વિડીયો બનાવીને અમુક જગ્યાએ ફોટા મૂકીને અને ઘણી બધી એવી એપ્લિકેશન પણ છે 2023માં કે જેમાંથી તમે મોબાઈલમાંથી મહિને પૈસા કમાઈ શકો છો। તો મિત્રો આમાંથી ઘણા બધા એવી એપ્લિકેશન તો પણ મિત્રો ઘણી બધી છે કે જેમાંથી મહિને પૈસા આપણે કમાઈ શકીએ, પણ મિત્રો મેન ખાસ જેનાથી મહિને આપણે જાજા પૈસા કમાઈ શકીએ છીએ ને ઘણા બધા વ્યક્તિઓ કમાઈ પણ છે અત્યારે। મિત્રો યુટ્યુબમાં મારી ચેનલ છે જેકે ટેકનિકલ ગુજરાતી, અને મિત્રો બીજી પણ મારી એક ચેનલ છે જેકે વ્લોગ્સ ગુજરાતી, જે મોનિટાઈઝ પણ થઈ ગઈ છે અને એમાં ડોલર પણ આવવાના ચાલુ થઈ ગયા છે, એમાંથી અર્નિંગ પણ પૈસા પણ આવવાના ચાલુ થઈ ગયા છે। તો મિત્રો આ યુટ્યુબમાં કઈ રીતના વિડીયો મૂકવા, યુટ્યુબમાં કઈ રીતના પૈસા મળે, યુટ્યુબમાં કેવી રીતનું હોય બધું, આ બધી ચેનલો મિત્રો હિન્દીમાં બહુ ઘણી બધી છે, પણ ગુજરાતીમાં આજથી આપણે જાણશું કે કઈ રીતના યુટ્યુબથી પૈસા કમાઈ શકાય। પહેલાં મિત્રો યુટ્યુબથી ખાલી પૈસા મળતા હતા, પણ અત્યારે તો યુટ્યુબમાંથી પણ મળે છે, ફેસબુકમાંથી પણ મળે છે અને ઇન્સ્ટાગ્રામમાંથી પણ મળે છે। તો એક જ વિડીયો બનાવવાનો મિત્રો અને આ ત્રણેય જગ્યાએ અપલોડ કરી દેવાનો અને એક જ વિડીયોથી મિત્રો ઘણા એવા પૈસા આપણને મોબાઈલમાંથી મળી જશે। અને મિત્રો ઘણા બધા વ્યક્તિઓને સ્ટાર્ટ તો કરવું છે વિડીયો બનાવવાનું, મિત્રો કેના વિડીયો બનાવવા, કેવા વિડીયો બનાવવા એ નથી ખબર। તો આપણે મિત્રો એવા આખું મેં લિસ્ટ એક બનાવ્યું છે યુટ્યુબમાં કે કઈ કેટેગરીના કેવા વિડીયો બનાવવા, તો 50થી જાજી કેટેગરીનું એક લિસ્ટ બનાવ્યું છે, એ પણ હું આગલા વિડીયોમાં, આવતા વિડીયોમાં તમને જણાવીશ કે કઈ કેટેગરી ઉપર યુટ્યુબમાં વિડીયો બનાવવા। અને મિત્રો ઘણા બધા વ્યક્તિઓ એવા હોય છે કે જેને એનું ફેસ બતાવ્યા વગર યુટ્યુબમાં વિડીયો બનાવવા છે, તો એવી પણ બીજી 50 કેટેગરી મેં આખી અલગ કાઢી છે કે જેમાં તમે તમારું ફેસ બતાવ્યા વગર પણ વિડીયો ઉતારી શકો। અને મિત્રો યુટ્યુબમાં કઈ રીતના વિડીયો ઉતારવા, એને કઈ રીતના એડિટિંગ કરવા, યુટ્યુબ ચેનલમાંથી પૈસા કમાવા માટે શું કરવું પડે ચેનલમાં, ખાલી ચેનલ બનાવી મિત્રો વિડીયો મૂકવાથી પૈસા નથી મળી જતા, એમાં ઘણું બધું કરવું પડતું હોય છે। તો એ કઈ રીતના કરવાનું, શું કાંઈ, એ બધું આપણે આ ચેનલમાં જાણશું। વારા ફરતી પહેલાં યુટ્યુબ વિશે તમને કહીશ, કારણ કે મિત્રો વિડીયોથી જેમ જાજા પૈસા મળી શકે છે એ અત્યારે છે યુટ્યુબ। પહેલાં હું તમને યુટ્યુબ વિશે જણાવીશ, કારણ કે મિત્રો અત્યારે ઘણી બધી એપ્લિકેશન તો છે, પણ જેમાંથી મિત્રો ઓછી મહેનતથી જાજુ કમાઈ શકાય એવી છે યુટ્યુબ। તો આપણે યુટ્યુબ વિશે જાણશું કે કઈ રીતના એમાં આગળ કામ કરવું, કઈ રીતના ચેનલ બનાવવી આવે છે, કઈ રીતના એના ચેનલનો લોગો આવે છે, લોગો બનાવવો, બેનર બનાવવું અને કઈ રીતના વિડીયો બનાવવાના, વિડીયો શેમાં એડિટિંગ કરવા, વિડીયો કઈ રીતના અપલોડ કરવા, આ બધું મિત્રો હું તમને આગળ હું તમને આવતા બધા વિડીયોમાં આપણે આના વિશે જાણવાના છીએ। યુટ્યુબ વિશે બધું જાણશું, પછી આપણે બધું ફેસબુક વિશે પણ જાણશું, એમાં કઈ રીતના વિડીયો મૂકવા આપણે યુટ્યુબ જાણશું। તો મિત્રો પહેલાં તમને હું યુટ્યુબમાં કઈ રીતના વિડીયો મૂકવા ને કઈ રીતના પૈસા કમાવા જણાવીશ, કારણ કે અત્યારે ઘણી બધી એપ્લિકેશનોમાંથી પૈસા કમાવાય છે, જેમ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, પણ મિત્રો ઓછી મહેનતથી જાજા પૈસા યુટ્યુબ આપે છે। તો આપણે પહેલાં યુટ્યુબ વિશે જાણશું અને પછી યુટ્યુબનું આપણે બધું જાણી લઈએ, પછી આપણે ફેસબુક વિશે પણ જાણશું, ઇન્સ્ટાગ્રામ વિશે પણ જાણશું અને ઘણા બધા ગુજરાતી એવી એપ્લિકેશનો પણ છે કે જેમાંથી પૈસા આપણે મહિને કમાઈ શકાય એ પણ જાણશું। તો તમે કન્ટિન્યુ ચેનલમાં જોડાયેલા રહેજો અને આપણી આ ચેનલ છે જેકે ટેકનિકલ ગુજરાતી, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકોન ઓલમાં ક્લિક કરી દેજો અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોમાં શેર કરજો। આથી આપણે યુટ્યુબ ચેનલમાં ગુજરાતીમાં યુટ્યુબ વિડીયો, ગુજરાતી ટેકનિકલ વિડીયો આથી આપણી ચેનલમાં તમને જોવા મળશે। તો મિત્રો પહેલાં આપણે બધું યુટ્યુબ વિશે જાણી લઈશું કઈ રીતના વિડીયો બનાવવાનો। મિત્રો યુટ્યુબ માટે જે વિડીયો બનાવ્યો હોય એ એક જ વિડીયો ફેસબુકમાં અપલોડ કરવાનો અને પાછો એની વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો। એટલે મિત્રો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આ ત્રણેય એપમાંથી તમને મહિને અલગ અલગ પૈસા મળશે। તો આ બધું કઈ રીતના કરવું, શું કાંઈ બધું આપણે આગળ જાણશું। તો આજ માટે મિત્રો આટલું જ। આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને આપણી જેકે ટેકનિકલ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। મળશું આ વિડીયોમાં। જય માતાજી।